હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. અને આજનો આ 13th સેશન છે, નોટ ધ 12th વન. રાઈટ, તો આજના આપણા 13th સેશનમાં આપણે આપણી જર્ની સ્ટાર્ટ કરીશું. ઓકે, સો યસ, આપણે આજે જોઈશું કે 24thનું સિચ્યુએશન શું છે. રાઈટ, સો 24th ઇકોનોમી સ્ટેટિક કમ્પોનન્ટ, એન્ડ ધેન વિલ ગો ફોર 24th, that is current component. રાઈટ, ચાલો તો ઇકોનોમીના ક્વેશ્ચન સ્ટાર્ટ કરીએ. Hard currency is usually preferred because, okay, it is seen as a political and economically stable. Okay, hard currency stable lage. Okay, it is not likely to depreciate or appreciate suddenly. Maybe. And third, it is widely accepted around the world as a form of payment for goods and services. જુઓ, નોટ લાઇકલી, સીમ, દેખાય છે, લાગે છે, વાઇડલી એક્સેપ્ટેડ છે, આવા વાક્ય છે ને જનરલી સાચા હોય. બરાબર? સો લેટ અસ અન્ડરસ્ટેન્ડ. પહેલું વાક્ય શું કહે છે? ઇટ ઇઝ વાઇડલી એક્સેપ્ટેડ અરાઉન્ડ ધ વર્લ્ડ એઝ અ ફોર્મ ઓફ પેમેન્ટ. આ તો સાચું જ છે. જનરલી હાર્ડ કરન્સી છે તો ડેપ્રિશિએટ એપ્રિશિએટ થઈ જાય એવું આપણને દેખાય નહીં. બરાબર? હાર્ડ કરન્સી ડેપ્રિશિએટ ના થાય એવું ના હોય, એની વેલ્યુ તો ઘટી બી જાય. બરાબર? આઈ થિંક આ વાક્ય ખોટું બી કહી શકાય. પોલિટિકલી અને ઇકોનોમિકલી સ્ટેબલ લાગે પણ સડનલી એપ્રિશિએટ કે એપ્રિશિએટ ના હોય એ બી જસ્ટિફાઈડ લાગે. જો દેખાય નહીં ને એ જોવાનું છે, લાઇકલી કીધું છે. બરાબર? તો આઈધર 1, 3 or we should be going with 1, 2, 3. I am going with 1, 2, 3. આ બે પોઈન્ટમાં હું કન્ફ્યુઝ છું, બી અને સી માં. બટ આઈ એમ સ્ટીલ ટેકિંગ ઇટ એટ લિબરલ સેન્સ કે હા ભાઈ, હાર્ડ કરન્સી છે એટલી બધી ડેપ્રિશિએટ થતી નહીં દેખાય. Then, printing currency is usually the last resort for the government in managing its deficit. Yes. પ્રિન્ટિંગ કરન્સી આપણે ઘણીવાર વિચારીએ ને કે રૂપિયાની અછત છે તો ગવર્મેન્ટ કેમ રૂપિયા છાપીને નહીં આપી દેતી. રાઈટ, if you have studied economics in a good sense, you would have always been against this. અને જે અહીંયા વાક્ય આપ્યું છે કેમ? Because one, government expenditure using this money boost income and raise private demand in economy, thus leading inflation. Yes, it is very correct. ગવર્મેન્ટ જ્યારે વધારે રૂપિયા આપે તો લોકોની ઇન્કમ વધી જાય, લોકોની ઇન્કમ વધી જાય એટલે લોકો ડિમાન્ડ વધારે કરે, લોકો ડિમાન્ડ વધારે કરે, પણ પ્રોડક્શન એટલું ને એટલું જ છે. સો વોટ વિલ હેપન? ઇન ટર્ન વી વિલ હેવ just what will happen? Prices will rise, and that is called inflation. Excess supply of rupee will cause its depreciation. સીધી વાત છે, રૂપિયા બહુ બધા આવી જાય તો એનો ડેપ્રિસિએશન થાય. અને શું પૂછ્યું છે? કરેક્ટ કોડ, બોથ આર કરેક્ટ વન. ચલો, તો કન્સિડર ધ ફોલોઈંગ સ્ટેટમેન્ટ્સ. ઓકે, યસ, 1929 ગ્રેટ ડિપ્રેશન, બરાબર, એન્ડ જર્મની. ચલો, કન્સિડર ધ ફોલોઈંગ સ્ટેટમેન્ટ્સ. જીડીપી કેલ્ક્યુલેટ્સ અને કરેક્ટ સ્ટેટમેન્ટ પૂછ્યા છે. The GDP calculates India's national income by adding all the expenditures in the economy. GDP ની કેલ્ક્યુલેશનમાં શું બધા ખર્ચાઓથી ગણી શકાય? યસ, ધીસ ઇઝ વન ઓફ ધ વેઝ. બરાબર, જેટલી ઇન્કમ છે એટલા જ ક્યાંક ને ક્યાંક એક્સપેન્ડિચર છે. So can we calculate by expenditures? Yes. Second one, GVA, gross value added method, is not considered while measuring income. No, I don't think એવું કઈ છે. તો second is the wrong one. So either 1 or 1, 3 at least. If the government earned more from taxes than what is spent on subsidies, the GVA will be higher than GDP. No, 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 આવું કઈ ના હોય. ગવર્મેન્ટના અર્નિંગ ને અને સબસિડી ને વધી જાય અને જીવીએ વધારે હોય જીડીપી કરતા. નો, ગ્રોસ વેલ્યુ એડેડ ઇઝ વન મેથડ. સો આઈ થિંક ઓનલી વન સ્ટેટમેન્ટ ઇઝ કરેક્ટ, એ. રાઈટ. which of the following is or are the measures to control inflation? ચલો, ઇન્ફ્લેશન ને તમારે કંટ્રોલ કરવું છે, મતલબ ભાવ વધતા અટકાવે છે, તો શું કરશો? સી, ઇન્ક્રીઝિંગ જીએસટી રેટ્સ ઓન કોમોડિટીઝ એનાથી ઘટશે? નહીં, જીએસટી રેટ વધાર્યા. ઓકે, પણ જુઓ, કરેક્ટ કોડમાં પહેલું તો સાચું છે જ, એમાં મગજ દોડાવવાની એમ બી જરૂર નથી કે હા ભાઈ ચલો જીએસટી રેટ વધારો. જો આનાથી કઈ રીતે કંટ્રોલ થાય તમને સમજો. જીએસટી રેટ વધારો એટલે વસ્તુ મોંઘી થાય, વસ્તુ મોંઘી થાય એટલે વસ્તુની ડિમાન્ડ ઘટી જાય. બરાબર? વસ્તુની ડિમાન્ડ ઘટી જાય ને એટલે લોકો ડિમાન્ડ ઓછી કરે, જે વસ્તુની ડિમાન્ડ ઓછી હોય એનો ભાવ આપોઆપ ઘટી જાય. ઓકે, તો તમારે લોજિકલી ચેક કરવું પડે. સેકન્ડ વન, ઇન્ક્રીઝિંગ ધ ટ્રાન્સફર પેમેન્ટ. બરાબર, ટ્રાન્સફર પેમેન્ટ એટલે એક કંપનીની અંદર ટુ અંદર એકબીજામાં જ્યારે પ્રાઇસ ટ્રાન્સફર થાય એનાથી બી ભાવ કંટ્રોલ કરી શકાય. મે બી કરી શકાય, ફાર ફેચ વિચારો તો. એન્ડ સેકન્ડ, થર્ડ વન ઇઝ
ઇન્ક્રીઝ ઇન ધી ગવર્મેન્ટ સ્ટિમ્યુલસ પેકેજ, નહીં, આ તો ડેફિનેટલી અગેન્સ્ટમાં થાય. ગવર્મેન્ટ પોતાનું સ્ટિમ્યુલસ પેકેજ વધારે એટલે શું થાય? લોકોની જોડે વધારે રૂપિયા આવે તો ઇન્ફ્લેશન વધે. તો થર્ડ તો ના જ આવે, બરાબર, પહેલું ડેફિનેટલી આવે. અને ટ્રાન્સફર પેમેન્ટના આઈ ડોન્ટ થિંક કે ડાયરેક્ટ વેઝ છે, પણ ટ્રાન્સફર પેમેન્ટથી કદાચ પ્રાઇસ વધી જાય, પણ આઈ ડોન્ટ થિંક ઇટ્સ અ ડાયરેક્ટ ઇમ્પ્લિકેશન. સો આઈધર A or B. આઈ એમ ગોઈંગ વિથ A. ચાલો, then we are going with the fifth question. Right, consider the following statements. જેમાંથી correct statement જોવાના છે. When an economy goes through a phase of high inflation, there are chances that the unemployment rate will fall. Yes, આપણને ખબર છે ઇન્ફ્લેશન અને અનએમ્પ્લોયમેન્ટ નું જનરલી ઇન્વર્સ રિલેશન હોય છે, unless it is a stagflation. High inflation can lower purchasing power of the consumer. Yes, ભાવ વધે છે, કન્ઝ્યુમરને લાગે છે કે જો રૂપિયા વધારે છે, પણ સેમ વસ્તુના વધારે રૂપિયા, કન્ઝ્યુમર પાવર, purchasing power ઘટી ગયો. And RBI monetary policy has a direct impact on controlling the cost push. RBI ની મોનેટરી પોલિસીથી ડાયરેક્ટ ઇમ્પ્લિકેશન નથી આવતી, સમજો. પૈસા મોંઘો થાય, બરાબર, એટલે લોકોને આરબીઆઈ શું કરી શકે? લોન રેટ કંટ્રોલ કરે. રાઈટ, હવે લોન રેટ ખોટું થાય તો 1 અને 3 તો ખોટું જ છે, બીજું સાચું લાગે છે. તો this is 1 and 2 which is a correct answer. Let us check the summary and 5 out of 5 are correct. Right, wow, બહુ ટાઈમે કંઈક આવું આવ્યું, bingo. ચલો, હાર્ડ કરન્સી એટલે શું છે? ઇટ ઇઝ એસેન્શિયલી નેશન ઇશ્યુ કરે છે, પોલિટિકલી ઇકોનોમિકલી સ્ટેબલ હોય છે, આખા વર્લ્ડમાં એક્સેપ્ટ થાય છે, અને ઇવન ડોમેસ્ટિક કરન્સી કરતા વધારે એક્સેપ્ટેબલ હોય છે. હાર્ડ કરન્સી જનરલી માનવામાં આવે છે કે શોર્ટ ટર્મમાં એની વેલ્યુ વધતી ઘટતી નથી, જનરલી હાઈલી લિક્વિડ હોય છે. અને ટ્રેડેબલ કરન્સીઝમાં તમે જુઓ કઈ કઈ આવે છે? ડોલર, યુરો અને જાપાનીઝ યેન. જનરલી એમાં ડેપ્રિસિએશન કે એપ્રિસિએશન એટલું થતું નથી. આપણે જોયું હતું કે પ્રિન્ટિંગ કરન્સી ખોટી વસ્તુ છે, કારણ કે એનાથી મેં તમને ક્વેશ્ચન સોલ્વ કરતી વખતે જ સમજાવી દીધું હતું કે શું થશે? ગવર્મેન્ટ વધારે રૂપિયા કરશે તો લોકોના હાથમાં વધારે રૂપિયા આવશે, લોકો વધારે ડિમાન્ડ કરશે અને ભાવ વધારે વધશે. રાઈટ, સો ધેટ ઇઝ ધ વે. ધેન આપણે જોયું હતું જીવીએ ઇઝ વન ઓફ ધ મેથડ, બરાબર. જો જીડીપી કેલ્ક્યુલેટ કરવાની એક મેથડ છે જીવીએ વાળી, બરાબર. સો if you think logically you will always come up with the answer. For example, GDP અને GVA છે, બરાબર, એ બે વેલ્યુ કમ્પોનન્ટ છે જેની મદદથી તમે નેશનલ ઇન્કમ કેલ્ક્યુલેટ કરી શકો. જ્યારે જીવીએ એટલે ગ્રોસ વેલ્યુ એડેડ શું છે? જો પહેલો એક રસ્તો તો શું છે કે જીડીપી ને તમારે ગણવી હોય તો આખા દેશના જેટલા બી લોકોનો બધો જ ખર્ચો છે એ ગણી નાખો. ફોર એક્ઝામ્પલ, હું ધારો કે 100 રૂપિયા કમાયો, રાઈટ, તો દેટ ઇઝ માય ઇન્કમ. વોટ ઇઝ એન એક્સપેન્ડિચર એપ્રોચ? કે ધારો કે મેં 20 રૂપિયા સેવિંગ કર્યા, 50 રૂપિયાનું કેપિટલ ગુડ ખરીદ્યું અને 30 રૂપિયાનું કન્ઝપ્શન ગુડ ખરીદ્યું, તો ત્રણેયનો સરવાળો કરો તો જેટલી મારી ઇન્કમ હતી એટલી મળી ગઈ. રાઈટ, સો ઇન ધીસ વે જીડીપી કેલ્ક્યુલેશન્સ કેન બી ડન બાય એક્સપેન્ડિચર મેથડ એઝ વેલ, બરાબર. જ્યારે જીવીએ કેલ્ક્યુલેશન શું હોય છે? જીવીએ કેલ્ક્યુલેશન નેશનલ ઇન્કમને ગણે છે. કઈ રીતે? કે ભાઈ હવે આપણે વેલ્યુ એડેડ, ઓકે, દરેક કમ્પોનન્ટ, દરેક સેક્ટર કેટલી વેલ્યુ એડ કરે છે, બરાબર. ફોર એક્ઝામ્પલ, જે આપણે જીએસટી નો કોન્સેપ્ટ છે ને, સેમ લાઈનમાં. ઓકે, ચલો, તો જીડીપીમાં શું જોવા મળે? જીડીપી ઇઝ ઇક્વલ ટુ જીવીએ પ્લસ એની અંદર જે ગવર્મેન્ટના ટેક્સીસ છે એને ઉમેરી દો અને એમાંથી સબસિડીઝને ડિડક્ટ કરી દો. રાઈટ, સો દેટ ઇઝ હાઉ વી વિલ ગેટ જીવીએ, બરાબર. અને ગવર્મેન્ટનું જ્યારે ટેક્સિંગ વધારે હોય, બરાબર, તો એની ઇન્કમ જનરલી વધારે જોવા મળે. ધેન ફોર્થ ક્વેશ્ચન આપણે જોયું તો ટ્રાન્સફર પેમેન્ટના ડાયરેક્ટ કનેક્શન નથી, બરાબર, તો એને તો આપણે એલિમિનેટ કર્યા. ત્રીજું ડેફિનેટલી ખોટું હતું કે સ્ટિમ્યુલસ પેકેટથી ઊંધી અસર જોવા મળે, બરાબર. તો મેં તમને જો કીધું હતું જીએસટી રેટ વધારો તો કોમોડિટીની ડિમાન્ડ ઘટી જાય, તો લોકોની ગ્રોથ બી ઘટી જાય, એને લીધે વસ્તુનો ભાવ બી રિલેટિવલી ઘટવા માંડે. સ્ટિમ્યુલસ પેકેજ જનરલી ઇન્ક્રીઝ કરે ઇન્ફ્લેશન. ટ્રાન્સફર પેમેન્ટ એટલે જનરલી કન્ટ્રીના એક બે રેસિડેન્ટ એકબીજાની જોડે જે રૂપિયા ટ્રાન્સફર કરે છે, એનાની જોડે કોઈ લેવા દેવા નથી. ચલો, ધેન આપણે જોયું તો આરબીઆઈની મોનેટરી પોલિસીની ઇનડાયરેક્ટ ઇમ્પેક્ટ જોવા મળે છે, રાઈટ. અને બાકીના બે કમ્પોનન્ટ બહુ સિમ્પલ છે. જો જનરલી ઇન્ફ્લેશન અને અનએમ્પ્લોયમેન્ટ વચ્ચે ટ્રેડ ઓફ જોવા મળે છે. જ્યારે ઇકોનોમીમાં હાઈ ઇન્ફ્લેશન હોય તો અનએમ્પ્લોયમેન્ટ રેટ ઘટી જાય. કેમ? કારણ કે બધા લોકોના હાથમાં જોબ છે, અને માટે અનએમ્પ્લોયમેન્ટ રેટ ઓછો છે, ઠીક છે. હાયર ઇન્ફ્લેશન છે એનાથી લોકોનો પાવર, પર્ચેસિંગ પાવર ઘટી જાય, ઓબ્વિયસ વસ્તુ છે, અને કોસ્ટ પુશને ડાયરેક્ટલી નહીં પણ ઇનડાયરેક્ટલી અસર કરે છે. ઓકે, ચલો, then we'll go for the 24th November current affairs component. ચલો સ્ટાર્ટ કરીએ સેકન્ડ ક્વિઝ.
Okay, India has signed the Economic Cooperation and Trade Agreement with which of the following countries? Economic Cooperation and Trade Agreement કોની જોડે કર્યું છે? I guess Australia જોડે કર્યું છે. Yes, I think so. Sure. Then consider the following statements. According to the Election Commission, conduction of service of election commissioners and transaction officers Act 1991, the term chief election commission and other election commission is 6 years or 65, whichever is earlier. Yes, 665. I remember it's the condition. Since 2004, the election commissioner are selected in such a way that they complete their full term. Generally, આવું હોતું નથી. પહેલું તો સાચું છે. And 324 states that election commission is removed through impeachment. Impeachment ખાલી કોનું થાય ઇન્ડિયામાં? ખાલી અને ખાલી પ્રેસિડેન્ટનું. બાકીના બધાનું રિમૂવલ થાય. બરાબર ને? ચીફ ઇલેક્શન કમિશનને કઈ રીતે રિમૂવ કરવામાં આવે છે? As a manner of what? Like the Supreme Court judge. Right? So E only seems to be correct one. Gilt age fund શું હોય છે? Gilt funds are mutual funds that invest only in the government securities. Yes. Gilt age funds કેવા હોય છે? ખાલી ગવર્મેન્ટ સિક્યોરિટી નહીં, પણ એવી સિક્યોરિટી કે જે highly valued હોય. So that is correct one. The funds are invested only for a shorter duration, say less than 91 days. I don't think so. આવું કંઈ હોય. Third, these are impacted by interest rate movements. Interest rate movements generally નથી હોતી, માટે જે stable હોય છે, માટે જે preferred હોય છે. So correct statement looks like only one. Okay. Generally એમાં rate movement ની અસર આવે, પણ generally gilt age fund છે એ stable હોય છે. Okay. So I'm going with one, maybe three સાચું બી હોઈ શકે કારણ કે impact તો આવે. Yes, that also looks plausible, but I will still stick to my previous judgment. Then significance of mangroves. So આ બહુ easy હોવો જોઈએ. Mangrove forest consists of trees and shrubs and live in the intertidal wave in the coastal areas. Yes. They also support a rich food web. Yes. And the mangrove forest can both aid in removal of the carbon from the atmosphere and prevent the release of the same upon their destruction, which is correct one. So all three are correct. Consider the following statements regarding the prevention of women from the Domestic Violence Act 2005. The Act provides a definition of domestic violence for the first time in Indian law. Maybe સાચું હોઈ શકે. The Act recognizes a domestic abuse as a punishable offense. Of course, તો jail act આયો હોય. And it is both civil and criminal means for protection of order and criminal enforcement. All three statements look correct. However, પહેલી વાર definition આપી હતી કે નહીં, that I don't know, but still I'm going with a leap of faith. And how many are correct? Only two are correct. So let us check. Okay, પહેલી એગ્રીમેન્ટ જે આપણે વાત કરી હતી, ઇકોનોમિક કોઓપરેશન અને ટ્રેડ એગ્રીમેન્ટ છે, ઓસ્ટ્રેલિયા જોડે થઈ રહ્યું છે. બરાબર? અને ધ પીએમ સ્કોટ મોરિસન જે ઓસ્ટ્રેલિયાના પીએમ છે એની સાથે આપણે ડીલ કરી રહ્યા છે. 1 and 3 both are connect. Okay, and impeachment જ કહે છે. But I think as far as I consider, impeachment is a word only and only used for the president of India. Right? I still do not agree with this. Removal જ થાય છે. બરાબર? I still don't agree with the third statement. બરાબર? Interpretation error છે. I don't think. ચલો આપણે આર્ટિકલ જોઈ લઈએ. આર્ટિકલ 324 of Indian Constitution. બરાબર? Because I think એનું removal છે. બરાબર? એ કઈ રીતે થાય છે? It is only with the extent of removal અને impeachment જો આને બંને રીતે interpret કરી શકાય. બરાબર? પણ I think કે impeachment એનું ના કરવું જોઈએ. બરાબર? આપણે જો provided that any chief election commissioner or a regional commissioner shall not be removed from the office except on the recommendation of chief election commission. અને બરો હજી પણ એક removal હશે. REMOV remove. Okay, provided that the chief election commission shall not be removed from his office in like manner and the condition like the ground of the judge of Supreme Court, and the conditions for the judge shall not be varied to his disadvantage after his appointment. So impeachment word જોડે મને concern છે, and I still through impeachment word જોડે હું agree નથી થતો. So even though they are saying my answer is wrong, I am saying this answer itself is wrong. It only should be the answer. It's not impeachment.
બરાબર. ઇમ્પીચમેન્ટ ઇઝ અ વર્ડ only and only used by the constitution only for the president. યસ, લાઈક તમે કહેતા હતા કે ભાઈ ગિલ્ટ એજ ફંડ છે એમાં ઇન્ટરેસ્ટ રેટના વેરિએશનની અસર થાય છે, પણ જનરલી મેં એનો કોર આસ્પેક્ટ લીધો હતો. મારું લોજિક એ હતું કે અલગ અલગ રીતે ગિલ્ટ એજ ફંડ છે, જનરલી એને રિસ્ક એસોસિએટેડ હોય, પણ દે આર સેફ એન્ડ ધેટ્સ વાય દે આર કન્સિડર્ડ એઝ ગિલ્ટ એજ. બરાબર, જેના ડિફોલ્ટ થવાના ચાન્સીસ નથી હોતા. ઓકે, સો ગવર્મેન્ટ બોન્ડ છે પ્રોટેક્ટેડ હોય છે ગવર્મેન્ટ દ્વારા અને એના પર માર્કેટ રેટની અસર થાય છે. મેનગ્રુવ્સ વાળું સ્ટેટમેન્ટ ઓબ્વિયસલી સાચું હતું. મેનગ્રુવ્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, આપણે એના કન્ઝર્વેશન માટે ફોકસ કરવું જોઈએ. બહુ બધા રીઝન છે. જનરલી એસેન્શિયલી શું હોય કે જ્યાં દરિયો પૂરો થાય, બરાબર, દરિયો પૂરો થાય ને જમીન ચાલુ થાય ને એના વચ્ચે અમુક રેન્જ સુધી દરિયાના મોજા આવે, જેને ઇન્ટરટાઇડલ વોટર કહીએ આપણે. બરાબર, ઇન્ટરટાઇડલ, જ્યાં ટાઇડ્સ આવે છે ને જતા રહે છે. સો ઇટ્સ ધોઝ એરિયા ઇન કોસ્ટલ એરિયા કે જ્યાં રીચ ફૂડ ચેઇન જોવા મળે છે, જ્યાં નાના ઝાડ, ટ્રીઝ, શ્રબ્સ બધું જોવા મળે છે, મળી એરિયા હોય છે, ત્યાં બહુ રીચ ઇકોસિસ્ટમ હોય છે અને એટલો બધો કાર્બન ને એ લોકો સ્ટોર કરે છે, ઇટ ઇઝ અનબિલીવેબલ. રાઈટ, સો મેનગ્રુવ્સ આર વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. કાર્બનને પ્રોટેક્ટ કરે છે. ઇવન ડિઝાસ્ટર આવે છે તો એની સામે ફ્રન્ટ લાઇન ઓફ ડિફેન્સ તરીકે બી કોસ્ટ શોરનું ધોવાણ ને બધું અટકાવે છે. બરાબર, અહીંયા સિવિલ અને ક્રિમિનલ બંને પ્રોટેક્શન નથી હોતું. સો લેટ અસ ચેક. ઓકે, ઇટ ઇઝ મોર ફોર ધ સિવિલ લો, નોટ ક્રિમિનલ એન્ફોર્સમેન્ટ. પ્રોટેક્શન ઓફ વુમન ફ્રોમ ધ ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ શું કરે છે? વુમનને એમના રાઇટ્સથી પ્રોટેક્શન આપે છે કે એમની સામે કોઈ પ્રકારનો વાયોલન્સ થવું જોઈએ નહીં. પહેલો સિગ્નિફિકન્ટ લો હતો, પહેલો સિગ્નિફિકન્ટ એટેમ્પ્ટ હતો કે જેનાથી વુમનને પ્રોટેક્શન કરવામાં આવે છે. પહેલી વાર અહીંયા ડેફિનેશન ડિફાઇન કરવામાં આવી હતી. વુમનનું એક્સપ્લોઇટેશન ઇમોશનલ, વર્બલ, સેક્સ્યુઅલ, ઇકોનોમિક કોઈ પણ સેન્સમાં થતું હોઈ શકે. અને એસેન્શિયલી ઇટ્સ અ સિવિલ લો કે જેનો મતલબ છે પ્રોટેક્શન ઓફ ઓર્ડર્સ રાધર દેન ક્રિમિનલ એન્ફોર્સમેન્ટ. વુમનને બચાવવું એમની, આ સ્ટેટમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે, પ્લીઝ સમજજો. નોર્મલ સેન્સમાં તમને લાગે કે ભાઈ વુમન પર વાયોલન્સ થયું છે તો એને પનિશમેન્ટ થવી જોઈએ, બટ રિમેમ્બર ઇટ્સ અ સિવિલ લો, ઇટ્સ નોટ હેવિંગ ક્રિમિનલ constituencies, right? Criminal enforcement નથી કરતું. There's a new fact, even I am learning. You should also make it line. So that's a good learning for us. કે આ સિવિલ આસ્પેક્ટ વધારે કવર કરે છે, not civil and criminal both. Right, so that's why we made it wrong. So I consider still my three statements are correct. બરાબર, અને ચોથામાં આપણને નવું શીખવા મળ્યું. See, right and wrong, I'm telling you again and again, it's not that what you is right and what is wrong. It is rather that we are thinking properly or not, that matters. ઠીક છે? So till this, we'll keep today's session. Hopefully you would enjoy the session. So we'll keep the recording till this moment. Keep learning, keep enjoying.